ભૂખમાંથી અસાધારણી મંચુરી મુજરીમાંથી મુક્તિ આપવામાં આવતા શહેરીજનોને રાહત થઈ છે. સાથે જ કર્મચારીઓની કામગીરીનું ભારણ પણ હળવું થશે. પલસાણા તાલુકાના તાંતીથૈયા ગામ પાસે 66 કેવી હાઈટેન્શન વાયર તૂટી પડતા સમગ્ર પંથકમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. કામરેજ તાલુકાના વાવ ગામ ખાતે આવેલા કેટકોમાંથી સમગ્ર કામરેજ અને પલસાણા તાલુકાના ગામડાઓને વીજ પુરવઠો પૂરો પાડવામાં આવે છે. હાઈટેન્શનનો વાયર તાંતીથૈયા પાસે તૂટી પડતા સમગ્ર વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. આ અંગેની જાણ ગુજરાત વિદ્યુત બોર્ડને કરવામાં આવતા કલાકો સુધી પણ જીબીના કર્મચારીઓ નહીં ફરકતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. मेरा नाम सुनील है और ये आप देख रहे हैं तांतीथैया में कल रात से 9 बजे से मेन पावर कटा हुआ है, मेन लाइन कटा हुआ है. और इसमें क्या है, यहाँ पे वीके पार्क सोसाइटी है, यहाँ पे छोटे छोटे बच्चे हैं और पूरा सोसाइटी वालों ने इतना कॉल किया है, हमने भी कॉल किया है बिजली विभाग के पास. अभी तक कोई देखने वाला आया नहीं है, कल 9 बजे से लेके और अभी 10:30 बजने वाला है. अभी तक कोई बिजली विभाग का कोई अधिकारी आया नहीं है देखने के लिए. अगर कोई बच्चा या कोई इंसान या कोई गाय भैंस इसको अगर वायर के पास जाएगा तो किसी को भी हानि हो सकता है, किसका जान भी जा सकता है. तो इसको मेन बात ये है कि बिजली विभाग वालों का मतलब इतना लापरवाही किस वजह से है, क्यों कर रहे हैं ऐसे, प्रशासन इसका कौन जवाब देगा? योगेश भाई, गोवर्धन भाई, रणदीवे, हूँ वीके पार्क सोसाइटी में रहूँ छूँ, पलसाणा तांतीथैया विस्तार में रहूँ छूँ. મારા અહીંયા હાઈટેન્શનનો વાયર પડ્યો છે નીચે, કરીબન 9 વાગ્યા સુધીમાં પડ્યો છે વાયર અને મેઇન લાઇન તૂટી ગયેલી છે. અમારા ગાર્ડનમાં પડેલો છે વાયર, આ વાયર અત્યારે તમને દેખાશે અહીંયા પડ્યો છે. રાત્રે 9 વાગ્યાના દરમિયાન છે ને અહીંયા હતું ત્યારે વાયર નીચે પડી ગયો છે અને પાવર બી નથી, કોઈ કમ્પ્લેન કરે છે કમ્પ્લેન માટે આવ્યા બી નથી હજુ, ને અત્યારે સવારના 9 થી 10 વાગતા છે તો એટલામાં હજુ કોઈ કમ્પ્લેન લેવા આવ્યું નથી ને વાયર એમને એમ પડેલો છે. છોકરા કંઈ મરી જાય, કંઈ થઈ જાય તો આની જિમ્મેદારી લે કોણ? બરાબર ને? શાલિનીબેન, ગોરધનભાઈ, રણદીવે, કઈ રીતે વિકે પાર્ક ક્યાં હુઆ હે તે હાઈ ટેન્શન વાયર નીચે ગિર ગયા હે સોસાયટી મેં, રાત ભર પાવર નહીં હે તો બચ્ચે લોગ કૈસે હમ લોગ કૈસે રહે, મચ્છર યે સબ કાટ રહે તો પાણી નહીં, યે પ્રોબ્લેમ હો જાતા.